हेलो स्टूडेंट, आज आप लेसन नंबर 8 अखानो संसार त्याग। आ पाठ तो विषय આપણે જાણીશું અખાનો સંસાર ત્યાગ, જેનો સાહિત્ય પ્રકાર છે નાટિકા અને જેના લેખક છે ચંદ્રવદન મહેતા। ચંદ્રવદન મહેતા જેને ગુજરાતી સાહિત્યમાં ચંચી મહેતા અના એવા ટોકા નામથી પણ ઓળખવામાં આવે છે। મુંબઈમાં તેઓ અભ્યાસ કરતી સારા એક अभिनेता तरीके ख्याति पामेला। आकाशवाणीना विविध केंद्रों पर एमने सेवा आप्या पछी वडोदरामां वसता हता। अनेक नाटकों लखीने एनुं दिग्दर्शन करीने एने गुजराती नाटकोनी आबोहवा जन्मावी छे। ए आपणा उच्च कोटीना नाट्यविद हता अने देश परदेशनी रंगभूमिना प्रत्यक्ष संपर्कथी एमनी विषयनी जानकारी पण घणी व्यापक हती। एमनी जे रचनाओ छे ए रचनाओमां आगगाड़ी, धरा गुर्जरी जेवा सामाजिक अने ऐतिहासिक लांबा नाटकों, अखो नर्म जेवा चरित्रात्मक अने देडकनी पांचसरी जेवा प्रहसनो एटले के एकांकी, प्रहसन जे एक संस्कृत शब्द छे, प्रहसनो एटले के एकांकी, उपरांत अनेक एकांकी नाटको अने बाल नाटको आपीने नाट्य साहित्यने समृद्ध कर्युं छे। एमना नाटकोमां वातचीतना अनेक लेखा स्वाभाविक रीते उतरी आवे छे अने अभिनय क्षमता पण एमां घणी होय छे। नाट्यकार उपरांत ईला काव्यना कवि तरीके, बांध गढ़ने वगैरे आत्मकथाकार, कथात्मक अने सफर घटरे वगैरे विदेश प्रवासना संस्मरणो पुस्तको लेखक तरीके सुख्यात छे। एमनी गद्य शैली बोलचालना लाक्षणिक शब्द प्रयोगोथी जीवंत अने स्फूर्तिथी लागे छे। आपणा सुप्रसिद्ध मध्यकालीन ज्ञानी कवि अखाना जीवन विशे जे जनसमाजमां प्रचलित दंतकथाओना विषय बनावी लेखक अहींया अखा विशेनुं चरित्र नाटक लख्युं छे। अहींया पाठ परथी ज आपणने खबर पड़े छे के आ अखा छे जे एक કોઈ પણ વસ્તુ સીધી રીતે નતા કહેતા પણ એને હંમેશા આડત રીતે સચોટ રીતે કહેતા હતા। એમાં અખાના જીવનના વડા ગ્રુપ સંસાર ત્યાગના પ્રસંગને નિરૂપીને આ નાટ્ય અંશમાં લેખકે અખાનું ઉદાત્ત વ્યક્તિત્વ ઉપસાવ્યું છે। અખાના ઉદ્ગારોમાં એના જાણીતા ચપ્પાના ધ્વનિને ગૃહથી લેવામાં નાટ્યકારની સૂઝ પ્રગટ થાય છે। પાત્રોચિત ભાષાવાળા આકર્ષક સંવાદ અને પ્રસંગોની કુશળતાવાળી ગૂંથણીથી આ ચરિત્ર નાટક આસ્વાદ્ય બન્યું છે। जीवन कड़वा अनुभव कड़वा अनुभव लीधे संसार पर मोह माया उतरी गई थी। अखो एक अखा सोनी नगर देसाई पोल अमदावाद। अखो एक ध्यान एरन पर कंठी खड़ी रो अखो एकलो गण गणे छे क्या मांगू मैं क्या मांगू ऐसी टूकी सी जिंदगी में क्या मांगू। केम कि अखो एमना छप्पा माटे जाणीता हता एना लीधे ए कहेता कि आवी नानी जीवन छे तो नानी जिंदगी में हुं भगवान पासेथी क्या शू मांगू। घरक आटला बधा ध्यानथी कोनी कंठी घड़ी रह्या छो। अखो आवो आवो लालदास शेठ तमे क्यारे आव्या। अहींया लालदास छे जे एमना एमनी लागणी सारा राखवावाळा एक व्यक्ति छे ए आवे छे अने कहे छे कि ध्यान क्या छे तमारू कई खूब काजेथी कंठी कड़ी रह्या छे कोनी छे तो के घरा भी नथी छे ए तो होय ज ने नहीं तो आटलो तो ध्यान थी तमे कंठी गड़ो। आ जे कंठी छे ए घंटी कंठी छे ए कंठी एमनी जे एक बहन छे सगी बहन नथी पण माणीनी बहन छे ए बहन माटे कंठी गड़ी रह्या हता। एना लीधे के छे के आ मारा तमारा माटे बनाव छे एम तमसारमां कई हाथ पड्यो लागे छे। તમસાર એટલે કે ચલણી જે સિક્કા છાપવાનું જે કારખાનું છે એ કારખાનાને તમસાર કહેવામાં આવે છે। તમસારમાં કઈ હાથ પડ્યો કેમ કે ત્યાં અખેદાસ એક કામ કરતા હતા એટલે કે ત્યાં તમારો હાથ પડ્યો છે। અરે એ શું બોલ્યા કોઈ સાંભળશે તો અમસ્તા આપણને બંનેને ગુનેગાર સમજશે ત્યારે હું મસ્કરી કરું છું। અરે હા છે તમારા પેટમાં તો પાપ નથી કેમ કે લાલદાસ અખાને જાણે છે એને ખબર છે કે આ માણસ એક ભગવાનનો માણસ છે એ ક્યારે જૂઠ બોલતો નથી કે ક્યારે કોઈનું બુરું ઈચ્છતો નથી પણ આટલા લોક અધિકારીમાં પૂરા છે બસાની ટમસર એટલે પ્રામાણિકપણો ચોકસાઈ ન હોય તો માર્યા જઈએ। અરે હું ક્યાં નથી જાણતો ને તમે ન ઓળખું નહીં તો મારે બારણે આવું ખરો એટલે કે હું તમને ઓળખું છું કે તમે કેવા માણસ છો એટલે કે હું તમને ન ઓળખું એ ખરું પણ શેઠ આજે તો જ્યાં જો ત્યાં ચાડી ચુગલી નિંદા અને પ્રપંચનો કાર નથી। આ જ વસ્તુ અખાને ખરાબ લાગે છે કે જ્યાં જોઈએ ત્યાં અદેખાય છે પ્રપંચ છે કોઈ પ્રામાણિક રહેતું નથી એ વસ્તુ અહીંયા અખાને બહુ પૂછતી હોય છે। ખરું છે ભાઈ ખરું છે આજે કોઈની ચડતી કોઈનાથી દેખાતી નથી। ચડતી એટલે કે કોઈ માણસ પ્રસિદ્ધિ હાસિલ કરે કોઈ માણસ ધનવાન બને એ કોઈને દેખાતું નથી
લોકો ને શું પણ કહો તો ખરા કે આ કોની છે અરે જે પડોશીમાં જમના કે છે ને એની છે લો તમારે કઈ જાણું છે મૂળ વાત એ છે કે 300 રૂપિયા એમને મને સોંપી મૂક્યા હતા અહીંયા જમના બેને એક વખત 300 રૂપિયા અભયદાસને આપ્યા હતા તો અભયદાસે શું કર્યું હતું કે એમણે પૈસા આપવાના બદલે પોતાનો પૈસા પોતાનું સોનું અંદર ઉમેરીને એમને કંઠી ઘડી આપી હતી ભાઈ માણસ એટલે કોણ સાચા બે ત્રણ વર્ષથી મારે ત્યાં જ પડે રહ્યા હતા હવે એમને કંઠી પહેરવાનો વિચાર આવ્યો તો આ ઘડી આવી આજનો નવો વાતો કદાચ હમણાં ઠોક્યું કરશે સબ કરવાની વાત છે જો જુઓ ને કેવી છે જોતા જોતા કંઠી તો અખાભાઈ ઘણી સુંદર આપી કી ગણી આપી કી એટલે કે પોતાની સમજીને જે બનાવી હોય એટલે પૂછું છું આ સર કેટલા તોલાની હશે એ તો હવે તમે જ કહો ને અરે કઈ અમારા કામ આ તો 300 રૂપિયા કયા એટલે પૂછ્યું હસતા વધારાની લાગે છે કેમ કે જમના બેને એમની પાસે માત્ર 300 મૂક્યા હતા પણ આ 300 રૂપિયામાં કંઠી ઘડાઈ ન હતી એમાં પોતાનું સોનું નાખીને એમને ઘડી હતી તમારું ઘરું બરાબર છે હજી મજૂ તો હું ગણતો નથી તો એ 400 450 નથી સોનું થાય છે કેમ ખરું ને જમના આવે છે કેમ અમરા ભાઈ કંઠી તૈયાર થઈ છે ને આજે તો મારે પહેરવી જ છે હમણાં જ તમને સંભાળ્યા હતા સંભાળ્યા એટલે કે તમને યાદ કર્યા હતા આ રહી તો તૈયાર પણ જરા સાફ કરી આપો એટલે કેટલી વાર છે કેટલી વાર લાગશે હજી અરે વારસાની ના ના પછી સાફ કરજો હમણાં તો હું પહેરી જ જાઉં છું મારે હમણાં બહાર જવું છે જમના બેન તમે નસીબદાર છો ખરા હો કેમ કઈ નહીં એ તો શેઠની કંઠી ઘણી ગમી ગઈ તેથી કહે છે તમને કેવી લાગી અરે કંઠી તો સરસ બહુ સરસ બનાવી છે હો વાર પહેરી જ જોઉં છું પછી સાફ કરી આપશો ને અરે મેં તમને ક્યારે ના પાડી છે કેમ કે જમના બેન જ્યારે બી આવે કોઈ બી કામ કરે તો ક્યારે અખાભાઈ એમને ના પાડતા ના હતા કેમ કે એમને માણેલી બહેન હતી ચાલો જાઉં છું પછી આવીશ પણ આવડી ધડ છે ધડ એટલે કે ઉતાવળ છે નહીં કરો છો આવે શું ને ચાલ્યા શું જરા ઉતાવળે જવું છે પછી આવીશ હું જાઉં છું અખાભાઈ વારું આવજો જમના બેન ચાલો તમારા કડા મારા કડા લો અહીંયા જે લાલદાસ હતા એ લાલદાસ પોતાના કડા આપવા માટે આવ્યા હતા શેઠ મારે સગી બેન કરતા પણ વધારે છે એનો પણ મારા પર બહુ ભાવ હો ભાઈ લેણા દેણીની વાત છે હવે અમારા કડા ક્યારે આપશો અરે હા જુઓ ને આજે કયો વાર છે મંગળવાર બસ તો એ તો અખેદા સોનિકા ઘર કિધર હે અહીંયા અમુક સૈનિકો આવે છે અને એ સૈનિકોના અવાજ એ આવે છે અને અખેદાસનું ઘર શોધે છે એ ઈધર ભાઈ ઈધર આવો કઈ બાસાની પરમાન લાગે છે બાસાના બે સિપાઈઓ દાખલ થાય છે એક સિપાઈ ટમસા કે અમલદાર રહી આદર સોની કુટુંબ કા અખેદાસ કો બાસા સલામ કા ફરમાન હે અહીંયા અખેદાસનું પૂરું નામ લેવામાં આવે છે કે રહિયા દાસ સોની પણ શું છે એક ખરીદ હે એક કાગળ છે ખરીદ તો ખાસ હે કઈ કારણ કહેશો ને વો સબ ઇસ સબ ઇસમે લિખા હે લ્યો શેઠ વાંચો તમે તો હસ્યા છો મહા મહેનતે વાંચે છે દેસાઈ કી ખિડકી મેં રહેને વાલે સોની અક્ષય દાસ ને ટ્રમ્પ સાલ મેં સોની સોના ચાંદી કે સિક્કે મેં દૂસરી ગલત ધાતુ મિલાઈ હે ઉસકે આરોપ મેં સહસા કે સુબેદાર કી કચેરી મેં આપકો હાજર હોના હે મારા પર આરોપ ખાસ હે કઈ તમને ભૂલ થાય છે કેમ કે અખેદાસ એટલે એકદમ પ્રામાણિક માણસ વો સબ કચેરી મેં કહેના ચલો અભી દેરી મત કરો ખાસ હે અખેદાસ નું કદી એવું કરે એ મનાય જ નહીં અહીંયા લાલદાસ છે એ પોતે એની એ કહે છે કે અખેદાસ બહુ પ્રામાણિક માણસ છે વો હમ ન જાને ફરમાન બરાબર ને અભી આના હી પડેગા ભાઈ કઈ બસના ફરમાન ને ના પાડવાની હતી જઈ આવો ને એટલે ખબર પડે હાસ તો કઈ છૂટકો છે જોયું ને ખબર ને પણ આપણે સી ચિંતા જેના દિલમાં મેલ એને ડંકે એટલે કે મેં તો ખરાબ કામ કર્યું જ નથી કે મારે અવસર કરવું પડે એટલે કે હું પ્રામાણિક છું હમણાં છૂટીને આવું છું ખાસ સાહેબ આ સી ભંગ જળ છે ભંગ એટલે કે આ શું બધી એ ચાલે છે અખેદાસ કદી એવું કરે નહીં બચારો ભગવાનનો માણસ નેક માણસ ક્યાં માલુમ કચેરી મેં કુછ ખટપટ ચાલતી હે કિસને કુછ ધોકા દિયા હોગા એમ જ હશે આ તો એનો દિવસ વાંકો બાકી એનું પર આવું આડ આડ એટલે કે આરોપ એટલે કે આજનો દિવસ ખરાબ છે બાકી અખેદાસ એટલે કે પ્રામાણિક માણસની પર આવો આરોપ મુકાય કરો તમ સાહેબ કે અમલદાર પર સબકી નજર રહેતી હે ખાસ ચલો ખાસ સાહેબ તમે ભાઈ બેસો હું હમણાં જ આવીશ ઘણું કરીને તો એટલે કે બહુ વાર નહીં લાગતો તૈયારી પણ પાછો આવી જઈશ લાલદાસ સો કરજગ આવ્યો છે અખાભાઈ જેવા પર આડ આવો નિખાલસ માણસ પ્રામાણિક માણસ કોઈની સાથે ખટપટ નહીં વાત નહીં ખરેખર કળજુગના માવી બંધનમાં જગત ઘેરાતું જાય છે એ તો જે થાય તે જોયા કરવાનું પણ અખાભાઈને કઈ આંચ આવે નહીં અહીંયા લાલદાસ પોતાને કહે છે આ કળિયુગ ચાલે છે બાકી અખાદાસ જેવા પ્રામાણિક માણસની ઉપર ક્યારે આરોપ મુકાય એટલે કે આ જે કળજુગની અંદર માયાના બંધનમાં જગત ઘેરાતું જાય છે એટલે કે બીજા પર વિશ્વાસ મૂકીને આરોપો મૂકતા જાય છે પણ સાચી હકીકત જાણતા નથી અહીંયા આપણે આ વિડીયોની અંદર અખાના સંસાર ચાલની અંદર જોયું
કે અખે દાસની ઉપર આરોપ મુકાય છે અને એ કઈ રીતે બાદશાહના કચેરીમાં જાય છે। હવે આના પછી અખે દાસ કઈ રીતે સંસારની માયા ઉઠી જાય છે એ આગળના વિડીયોમાં જોઈશું। થેન્ક યુ।